ભૂતકાળના ચશ્મા ઉતારો. આમ ગઈકાલે બન્યું હતું, આમ વર્ષોથી બને છે. મારી ગઈકાલ કાળી છે, મારી ગઈકાલ મારું કલંક છે, મારી ગઈકાલ અંધારી અંધારી છે, માત્ર મારા પાપ અને પાપ છે. ભૂલો સિવાય કશું જ ભૂલથી કર્યું નથી. આ છે મારી ગઈકાલ. ધ્રુવજી ઉઠું છું, વિચારી નથી શકતો. વર્તમાનની જિંદગી જીવવાની હિંમત તૂટી જાય છે. જરાક યાદ આવે છે તો ગઈકાલના પડછાયાઓ મારી આજને ખતમ કરી કાઢે છે. નહીં, એ થઈ ગયું, આપણાથી થયું, તો શું કરીએ? મૃત્યુ અથવા મૃત્યુ જેવી આજ ના, ગઈકાલનું જે થવું હોય એ થાય, એની પર પડદો પાડી દઈએ, મનમાંથી એને ડિલીટ કરી કાઢીએ, જાણે હું એ માણસ જ નહોતો. લડી લઉં, ફરી હાથની મુઠ્ઠીઓ વાળી દઉં, ફરી ફેફસામાં શ્વાસ ભરી દઉં, ફરીથી મારા હૃદયના ધબકાર બદલી કાઢું, મારા મનના વિચારોને ફરી ગતિ આપું, સકારાત્મકતા આપું, મારી આજને મજબૂત કરવા માંડું. મારો એક એક વિચાર, મારો એક એક શબ્દ, મારું એક એક ડગલું પગલું આજ કેવું રહેશે. બસ હું ગઈકાલે ભૂતકાળમાં કેવો હતો એને હું કબ્રસ્તાનમાં દફનાવી આવ્યો, એને મેં અગ્નિ સંસ્કાર કરી નાખ્યા, એની રાખ પડી છે ભૂતકાળની. બસ આજ તરફ જુઓ. રાત ગમે તેટલી અંધારી હતી તો પણ સૂર્ય સવારે આવી ગયો કે નહીં? રોકાયો કે હું અંધારાની રાતમાં ખોવાયો હતો? નહીં, જિંદગીમાં આવું અંધારું આવ્યા જ કરે. પણ એ અંધારાની પાછળ અજવાળું બિલકુલ આવી રહ્યું છે. અંધારું ગમે તેટલું મજબૂત હોય, પણ આવનારી ઉજળી આવતીકાલને રોકશે નહીં. રાત ભર કા હે મહેમાન અંધેરા, किसके रोके रुका है सवेरा.